नमस्कार दोस्तों, धोरण 9 विज्ञान अने टेक्नोलॉजी नी अंदर प्रकरण 2 अपनी आसपासमां द्रव्य शुद्ध छे एनी अंदर आपणे आगळ अलगीकरण नी वात करेली के अलगीकरण नी पण घणी बधी पद्धतिओ छे। आ घणी बधी पद्धतिओ छे ने एमांनी एक आ बीजी पद्धति सेंट्रीफ्यूगेशन। सेंट्रीफ्यूगेशन ने बीजू कहवाय सेंटर एटले केंद्र, केंद्र त्यागी प्रक्रिया अथवा आनो एक अर्थ आवो पण थाय छे। खली द्रावण माछी कलील करो दूर करवा। हवे पेला अर्थ घटन करिए तो तमने ख्याल छे कि आपणे दूध ने गाड़ीए तो दूध ने गाड़ीए तो कोई जातना करो छे गाण पत्र में जोवा मळे छे नहीं। शा माटे? तो कि ई बेनुं संगठन छे ने एटलुं समान छे ने एना कणो एटला सूक्ष्म छे ने कि एने गाळण प्रक्रिया थी अलग करी शकाना नथी। गारण प्रक्रिया थी अलग न करी शकाय एना माटे नी जे पद्धति छे ने एने शुं कहेवाय सेंट्रीफ्यूगेशन पद्धति। आना उपर थी एनी व्याख्या आवी पड़े छे। જે દ્રાવણમાં બે કે તેથી વધુ સંઘટકોને તે દ્રાવણમાંથી અલગ કરવાની પદ્ધતિને સેન્ટ્રીફ્યુગેશન કહેવાય છે। એક બીજી વ્યાખ્યા લખી દઉં, આમાં થોડી ઘણી ભૂલ હતી એટલા માટે। જે દ્રાવણમાં બે સંઘટકોને તફાવત હોય તેવા સંઘટકોને અલગ કરવાની પદ્ધતિને સેન્ટ્રીફ્યુગેશન કહે છે। આમ પણ કહી શકાય કે જે દ્રાવણમાં બે સંઘટકોની ઘનતા, સંઘટકોની ઘનતામાં તફાવત તેવા દ્રાવણમાંથી આવા કણોને સંઘટકો અથવા આવા કણોને અલગ કરવાની પદ્ધતિને સેન્ટ્રીફ્યુગેશન કહેવાય। ઉદાહરણ લઈ લો, દૂધ માંથી મલાઈને દૂર કરવા સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વપરાય છે। બરાબર, કેવી રીતે કાર્ય કરે છે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ, કેવી રીતે કાર્ય કરે પ્રશ્ન થાય। ચાલો એનો જવાબ જોઈએ કે જ્યારે દૂધને સેન્ટ્રીફ્યુગેશન યંત્રમાં
अथवा एम पण लखी शको केंद्र द्रव्य यंत्र सेंट्रीफ्यूगेशन यंत्र मां उमेरी तेने खूब ज झड़प थी फेरवता मारे कण केंद्र तरफ अने हलका कण अहींया कोई लखी सके भारे कण एटले केवल लाइट ने हलका कण एटले पाणी हलका कण छे केंद्र थी दूर जता रहे छे બરાબર આવી રીતે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ છે એ કાર્ય કરે છે હવે એનો સિદ્ધાંત શું છે કયા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે તો સિદ્ધાંત લખી શકાય કે સેન્ટ્રીફ્યુગેશન દરમિયાન દ્રાવણના ભારે કણો केंद्र तरफ अने हलका कणों ऊपर तरफ रहे छे आ सिद्धांत पर कार्य करे छे बराबर हवे एना पछी एक तमने उदाहरण आपी दो केवो दाखला तरीके तमने चार उदाहरण आपो चा बनावी पछाड़ी मुक्ति छे गरणी में रही जाए पण ई चा नी अंदर खांड ओगळेली होय छे दूध होय छे तो विचारो के खांड ने दूध ने गाड़ी ने अलग करी शकाता नथी पण आवा सेंट्रीफ्यूजिंग यंत्र द्वारा दूध ने खांड ने अलग करी शकाय छे खांड ने तो ई मित्रो याद राखजो खांड घन स्वरूपे पछी नो द्रावण स्वरूपे खाली आपणे काल्पनिक वात करी छे स्पष्ट नहीं कि अलग कर सकता त्यार पछी आगळ जे द्रावण ने गाळण पत्र थी गाळता तेना घटको छूटा पाड़ी सकाता नथी तेवा खास करीने कलिल तेवा कलिल द्रावण ने सेंट्रीफ्यूगेशन पद्धति थी अलग करी सकाय छे हवे आ अलग प्रयोगो छे બે માર્ક માં પૂછાય સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિના અનુપ્રયોગો અનુપ્રયોગો એટલે કે એના ઉપયોગો ક્યાં ક્યાં થાય છે અન્ય પ્રયોગો શું શું છે પહેલો પ્રયોગ શું पहलो छे निदानात्मक प्रयोगशाला आ शब्द याद न आवे आपने एक शब्द तो याद होय ज भाई लेबोरेटरी डॉक्टर पासे जाईने आपण खरगड़ी मार के दवाई होय वधारे समय सुधी रहे तो आवो जातो होय तो के चलो भाई ब्लड सैम्पल अने यूरिन सैम्पल नो रिपोर्ट कराय आवो ए आवा નિદાનાત્મક પ્રયોગશાળામાં રુધિર અને મૂત્રની ચકાસણી કરવામાં આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે બીજું દૂધની मलाई माथी
माखण ने अलग करवा सेंट्रीफ्यूगेशन पद्धति वपराय छे। अने हवे एना पछीनो छे त्रीजो अनुप्रयोग। त्रीजो अनुप्रयोग शुं आपणे करशुं विचारो तो हवे तमे बधा शुं विचारमां आवे छे, शुं ध्यानमां आवे छे? રોજિંદા જીવનમાં આપણે વાપરતા હોઈએ હા તો કે શ્વાસ લીયા લાગે શું તો કે વોશિંગ મશીનમાં કપડામાંથી પાણીને દૂર કરી અને સૂકવવા માટે તમને ખ્યાલ હશે વોશિંગ મશીનમાં કપડાં ધોવાઈ જાય છે અને સુકવાય પણ જાય, 100% ન સુકવાય પણ આપણે એને નીચોવું કહીએ, જ્યારે વોશિંગ મશીનમાં શું હોય કપડાં સુકવાના પાણીથી ધોવાઈ ગયા પછી એને સુકવા ડ્રાય કરવા માટે પૂરેપૂરા ઘુમાવવામાં આવે, એ દરમિયાન શું થાય તો કે પાણી ભારે હોય જ્યારે મશીનને ખૂબ જ ઝડપથી ફેરવે ને એટલે પાણી છે ને એ કેન્દ્રમાં એકઠું થઈ જાય ને કપડામાંથી પાણી છે એ દૂર થઈ જાય છે, બરાબર? ચાલો આના પરથી હું એક પણ તૈયાર પ્રયોગ કરાવું, તમારે ઘરે કરવાનો છે પછી તમે અનુકરણ કરવાનું શું થાય છે હું અત્યારે જવાબ આપી દઉં છું। આ જે હાથ છે બરાબર હાથને આમ ખૂબ જ ઝડપથી એમ ફેરવો, શું થાય અહીંયા કયા સો જોવા મળે? તમે કહેશો હા સાહેબ જોવા મળે, શું ભાઈ? તો તમે કહેશો સાહેબ હા થાય છે, મારું પણ લાગે પણ અહીંયા આમ ભારે ભારે લાગે છે, શું કામ? તો કે આ બધા ભાગનું જ્યારે તમે ઝડપથી ફેરવો છો ને એટલે શું થાય તો કે બધા ભાગનું રુધિર છે ને આ ભાગ તરફ ગતિ કરવા માંડે છે, કેન્દ્ર તરફ જાય છે તો બસ એ જ આ પદ્ધતિ છે, માટે એ નામ શું છે? સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ, કેન્દ્ર ત્યાગી પદ્ધતિ। કલિલ દ્રાવણમાંથી કલિલ કણો દૂર કરો, એટલે કલિલ કણો દૂર કરવા છે ને બહુ મુશ્કેલ છે, આપણે આગળ પણ ભણી ગયા છે કલિલ દ્રાવણમાં, એ કલિલ દ્રાવણને અલગ કરવાની પદ્ધતિ કઈ છે? સેન્ટ્રીફ્યુગેશન, એની અત્યારે આપણે વાત કરીએ છીએ। ચાલો હવે ભણી ગયા, ફરીથી એક વાર એક કરીએ, આખીનો અર્થ છે એ 3 માર્કમાં પૂછાય, અલગથી 2 માર્કમાં પૂછાય, ખાલી એનો પ્રયોગ 2 માર્કમાં પૂછાય અને એ તો લક્ષી તો હોય ભાઈ। ચાલો સેન્ટ્રીફ્યુગેશન, જે દ્રાવણમાં બે સંઘટકોની ઘનતામાં તફાવત હોય તેવા સંઘટકોને અલગ કરવા અથવા તેવા સંઘટકોના કણોને અલગ કરવાની પદ્ધતિને શું કહેવાય? સેન્ટ્રીફ્યુગેશન કહે છે। બીજું, દૂધમાંથી મલાઈ દૂર કરવા માટે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વપરાય છે, ઉદાહરણ આપ્યું છે, કેવી રીતે? તો કે જ્યારે દૂધને સેન્ટ્રીફ્યુગેશન યંત્રમાં ઉમેરી ખૂબ ઝડપથી ઘુમાવવામાં આવે ત્યારે મલાઈના અહીં લખવું એટલે ખાય ભારે કણો છે એમાં મલાઈના કણો છે કેન્દ્ર તરફ અને પાણી છે ઉપરની તરફ છૂટું પડે છે। આમ કેવી રીતે કામ કરે છે? સેન્ટ્રીફ્યુગેશન દરમિયાન ભારે કણો છે કેન્દ્ર તરફ એટલે સેન્ટ્રીફ્યુગેશન કહેવાય, કેન્દ્ર ત્યાગી કહેવાય, ભારે કણો છે કેન્દ્ર તરફ અને હલકા કણો છે ઉપરની તરફ ગતિ કરે છે, આવા સિદ્ધાંત પર કાર્ય કરે છે। અન્ય કેવા પદાર્થો પર કાર્ય કરી શકે દ્રાવણ પર? તો કે જે દ્રાવણને ગાળપત્રથી ગાળી ઘટક છૂટા પડે છે, કેટલા સૂક્ષ્મ સંઘટકો હોય એવા દ્રાવણને છૂટા પાડવા માટે એટલે કે કલિલ દ્રાવણને છૂટા પાડવા માટે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વપરાય છે। હવે અનુપ્રયોગો જોઈએ તો નિદાનાત્મક પ્રયોગશાળા લેબોરેટરી દવાખાને જાવલા શબ્દ સાંભળો હોય જોયો પણ હોય તો રુધિર અને મૂત્રની ચકાસણી કરવા માટે આ પદ્ધતિ વપરાય છે, એમાં સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ વડે ભારે કણોને અલગ કાઢે છે હલકા કણોને દૂર કરે છે। દૂધની મલાઈ પાછી માખણને અલગ કરવા તમે ઘરે છાશ તો બનાવો છો, છાશની અંદર તમે બ્લેન્ડર ફેરવો છો એટલે શું થાય તો માખણ ઉપર આવી જાય છે, બરાબર? તો દૂધની મલાઈમાંથી માખણને અલગ કરવા, વોશિંગ મશીનમાં કપડામાંથી પાણીને દૂર કરવા માટે આ પદ્ધતિ વપરાય છે, બરાબર? ખ્યાલ આવી ગયો? ચાલો જોઈ લો બધા, અલગીકરણની અંદર
બે મેથડ આપણે કહેના બાષ્પીભવન અને એની આગળ સેન્ટ્રીફ્યુગેશન બે વખત પૂરી કરી ત્યાર પછીની વાત છે ભિન્નકારી ગરણી આ ભિન્નકારી ગરણીને બીજું કહેવાય પૃથ્થકરણ ગરણી આ જૂના કોષની અંદર નામ આવું ઘણી વાર અટપટો શબ્દ કરીને પણ તમને પૂછે કે ભાઈ પૃથ્થકરણ ગરણીના અનુપ્રયોગો લખો બે માર્ક્સ એમ કે પૃથ્થકરણ ગરણી કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે સિદ્ધાંત લખી તેના પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો ત્રણ માર્કમાં પૂછાય તો પેલા એની વાત કરીએ આપણે સિદ્ધાંતની શું સિદ્ધાંત પર કાર્ય કરે છે જે પ્રવાહી એકબીજામાં પડે નહીં અને તેની ઘનતાના તફાવતના આધારે તેમને અલગ કરવાની પદ્ધતિ અને સિદ્ધાંતની વાત છે તો કેવી રીતે અલગ કરવામાં આવે છે તો કે જે એકબીજામાં પડી ન જાય એવા પ્રવાહી લેવાના ઈ પ્રવાહીને એની ઘનતાના તફાવતના આધારે અલગ કરવામાં આવે છે એવા સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે ભિન્નકારી વર્ણી હવે એક એની આકૃતિ જોઈએ પછી આપણે આગળ વધીએ બરાબર આકૃતિમાં શું કરવાનું કે સૌ પ્રથમ એક અંશ કેન લેવાનું નાનકડો સપાટી ઈ સપાટી પર અવયવ સળિયો રાખવાનો અને ઈ સળિયા પછી અહીંયા એક આવી ગરણી દોરવાની તળિયા તરફ જઈએ ને એક સરસ મજાનો બીકર મૂકી દેવાનો અહીંયા એક સ્ટોપ કોર્ક મૂકવાનો હવે ઉદાહરણ તરીકે હું નીચે લઉં છું પાણી અને ઉપર લઉં છું પેટ્રોલ અથવા કેરોસીન હવે નામ નિર્દેશન આપીએ પેલું આ શું છે ભિન્નકારી ગરણી બીજું શું છે કેરોસીન ત્રીજું શું છે
पानी बराबर, चौथु स्टॉप और क, पांचमू बीकर, अने आ बाजु नाम आपी देवानुं, बहु खास जरूर नथी पण राखवुं छे तो बतावानुं स्टेन्ड। હવે આકૃતિ થઈ ગયા પછી હવે આપણે આ પ્રયોગ છે એટલે વર્ણન તો કરવું જ પડશે, તો વર્ણન કરવામાં આપણે પહેલો મુદ્દો લઈ, શું આવશે પહેલો મુદ્દો? પહેલું કામ તમે શું કરો છો તો લખવાનું, સૌ પ્રથમ ભિન્ન કાર્યધરણીમાં કેરોસીન અને પાણીનું મિશ્રણ ભરો, ત્યારબાદ તેને સ્ટેન્ડમાં ગોઠવી ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખો। બોલો શું થાય કે તમે મિશ્રણ લીધું હોય ને એના 100% એકબીજામાં ભળી ન જાય પણ થોડે ઘણા અંશ ભળી ગયું હોય, એટલે મિશ્રણ લીધા પછી એને રાખવાનું, રાખશો એટલે શું થશે તો કે થોડી વાર બાદ તેલ અને પાણી અલગ થઈ ગયું, સોરી કેરોસીન અને પાણી અલગ થઈ જશે, થોડી વારમાં કેરોસીન અને પાણી અલગ થયેલું જોવા મળશે। હવે સ્ટોપ કોર્કને ખોલી અને ભિન્ન કાર્યધરણીમાં ધીમે ધીમે બીકરમાં કાઢી લો, આમ સ્ટોપ કોર્ક સુધી કેરોસીન પહોંચે ત્યારે કોર્કને બંધ કરો, ત્યારે કોર્કને બંધ કરો, બંધ કરવા શું થશે તો કે ભિન્ન કાર્યધરણીમાં કેરોસીન અને બીકરમાં પાણી છૂટું પડશે। આ થઈ ગઈ વાત પ્રયોગ, વિચારો હજી એક બીકર લેવું છે એમાં મારે કેરોસીન અલગ કરવું છે તો બંને બીકર ની અંદર તેલ સોરી પાણી અને કેરોસીન છે અલગ અલગ કરી શકાય છે। હવે વાત કરીએ કે સાહેબ એને કાર્ય કરી આખું સમજી ગયા બધું ક્લિયર, પણ આનો ઉપયોગ થાય ક્યાં, આના સિવાય કઈ જગ્યાએ થાય, એના અનુપ્રયોગો પરથી આપણને ખ્યાલ આવશે। પહેલાથી શકાય ભિન્ન કાર્યધરણીના અનુપ્રયોગો બે માર્કમાં પૂછાય, પહેલો અનુપ્રયોગ છે તેલ અને પાણીના મિશ્રણમાંથી બંને પ્રવાહીને અલગ કરવા,
બીજો અનુપ્રયોગ છે લોખંડના નિષ્કર્ષણ. નિષ્કર્ષણ એટલે કે કાચી ધાતુ, જમીનમાંથી લોખંડ મળે, એ લોખંડમાં અશુદ્ધિ હોય, કચરો હોય, કચરાને દૂર કરવો એટલે નિષ્કર્ષણ કહેવાય. લોખંડના નિષ્કર્ષણમાંથી લોખંડ અને અથવા એમ પણ લખી શકાય કે લોખંડના નિષ્કર્ષણમાંથી હલકા સ્લેબ, સ્લેબનું સૂત્ર છે FeSiO3, કચરો, એક જાતનો મિશ્રણમાં કચરો, હલકા સ્લેબ, હલકો સ્લેબ સપાટી પર અને શુદ્ધ લોખંડ તળિયે થી અલગ કરી શકાય છે. હવે તમને વિચાર સાહેબ, લોખંડ ગરમ હોય તો કે કાચના પાત્રમાં થોડું નાખીશ ને, કાચના પાત્રમાં નાખીએ તો એ તૂટી જાય ને, 100% વાત સાચી. પણ સમજાવવાની બાબત એ છે, દાખલા તરીકે આપણે છાશનું મિશ્રણ જોઈએ તો છાશને કલાક સુધી મૂકી દે તો નીચે ઘટ માધ્યમ અને ઉપર આશ વધશે. ચાલો એ તપેલીમાં નીચે નળ ફિટ કરી દીધો હોય, નળ ચાલુ કરશો, ધીમે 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 ઘટ પ્રવાહી છે અલગ થઈ જશે, ઉપર આશ વધશે અલગ થઈ જશે, તો એને ભીન કારીગરની જ કહેવાય ને. એમ આ લોખંડને અલગ કરવા માટે છે ને એક પ્રકારની ભઠ્ઠીનો ઉપયોગ થાય છે, અને એ ભઠ્ઠીમાં સ્લેબ છે ને એ હલકો હોય, એનો રોડ બનાવવામાં પણ ઉપયોગ થાય છે. સ્લેબ હલકો હોય, એ હલકો સ્લેબ છે અલગ જગ્યાએથી, અને શુદ્ધ લોખંડ છે અલગ જગ્યાએથી દૂર કરવામાં છૂટું પાડવામાં આવે છે. ચાલો ફરીથી એક વાર જોઈએ, ભિન્ન કારીગરની એને પૃથ્થકરણ કરણી પણ કહેવાય. જે પ્રવાહી એકબીજામાં ભળે નહીં અને તેની ઘનતાના તફાવતના આધારે તેને અલગ કરવામાં આવે છે. આકૃતિ દોરવાની પછી પણ પહેલું કામ શું કરવું, તો કે ભિન્ન કારીગરણીમાં કેરોસીન ને પાણીનું મિશ્રણ ભરી થોડી વાર મૂકી આપો, મૂકી રાખશો એટલે ધીમે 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 બેની સપાટી છૂટી પડતી જોવા મળશે, કેરોસીન ઉપર ને પાણી નીચે છૂટું પડેલું જોવા મળશે. હવે સ્ટોપ કોર્ક, આ એક પ્રકારનો નળ છે, હવે એની કારીગરની માટે સ્ટોપ કોર્ક કહેવાય. સ્ટોપ કોર્ક ને ખોલો, નીચે વિકર મૂકે છે, ખોલશો એટલે ધીમે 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 એમાં પાણી છે બધું નીચે આવશે, હારે કેરોસીન પણ નીચે આવશે, એને અહીંયા સુધી ખુલ્લો રાખો કે જ્યાં સુધી પાણી બધું બહાર નીકળી ન જાય. પછી જેવું પાણી નીકળી જાય બહાર ને કેરોસીન છે સ્ટોપ કોર્કે પહોંચે, તરત જ સ્ટોપ કોર્કને બંધ કરો. બંધ કર્યા પછી બીજું વિકલ્પ શોધો, કેરોસીન અલગ કરી શકાશે. આમ ભિન્ન કારીગરીના બીજા પ્રયોગો છે કે તેલ અને પાણીના મિશ્રણમાંથી બંને પ્રવાહી અલગ કરવા, પાણી અને પેટ્રોલનો મિશ્રણ એમાંથી પણ અલગ કરી શકાય છે. લોખંડના નિષ્કર્ષણમાંથી હલકો સ્લેબ છે સપાટી પર શુદ્ધ લોખંડ તળિયે છે અલગ કરી શકાય છે. ચાલો આજે આપણે બે પદ્ધતિને ધ્યાનમાં રાખશું, હવે પછી જોશું આપણે અન્ય પદ્ધતિ. પણ એના પહેલા આઈએમપી પ્રશ્ન હોય તો હોમવર્ક આપવું જરૂરી બને છે. આગળ મેં નોટું આપેલું મને ખ્યાલ છે, પણ આજે હું આપું છું બંને પદ્ધતિ. બંને પદ્ધતિની અંદર આગળ આપણે કઈ પદ્ધતિ ભણ્યા હતા, બાષ્પીભવન, આજે એ પણ આપું છું. બાષ્પીભવન મોટા ભાગે આખી નોંધ લખવાની થશે. બીજું આપું છું, એના પહેલા આપણે શું ભણ્યા હતા, સેન્ટ્રીફ્યુગેશન. અને ત્રીજું આપું છું ભિન્ન કારીગરણી. બરાબર, આ ત્રણ વસ્તુ છે હોમવર્કમાં છે, બાકી બુકમાં લખવાની છે. ચાલો આજે આપણે એ પૂરું કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.